મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ Realme 7 Proના હાઇલાઇટિંગ ફીચર વિશે। મિત્રો હાઇલાઇટિંગ ફીચર એટલા માટે કે આ સ્માર્ટફોન 19,900 ની અંદર પહેલું વેરિયન્ટ આવે છે અને બીજું વેરિયન્ટ તમને 21,999 ની અંદર મળી જાય છે। આ કિંમતની અંદર Realme કંપની જો સ્માર્ટફોન આપતી હોય તો એની અંદર બધા સ્પેસિફિકેશન સારા જ હોય, પણ આના એક હાઇલાઇટિંગ ફીચર કંઈક એવા છે કે જે આપણને આ સ્માર્ટફોન ખરીદવા માટે મજબૂર કરે છે જ્યારે તમારું બજેટ ₹20,000 ની આજુબાજુ હોય ત્યારે। તો મિત્રો આનું પહેલું મેઇન હાઇલાઇટિંગ ફીચર છે એનું ચાર્જર। મિત્રો 4500 mAh ની જે બેટરી આવે છે એને ચાર્જ કરવા માટે કંપનીએ 65 વોટનું મહા 65 વોટ સુપર ડાર્ટ ચાર્જર આપ્યું છે। મિત્રો 65 વોટનું ચાર્જર એટલે તમારી બેટરીને બહુ ઝડપથી ચાર્જ કરશે, ફટાફટ। આજના ઝડપી યુગની અંદર દરેક વ્યક્તિ એમ જ હોય છે કે મારો સ્માર્ટફોન ઝડપથી ચાર્જ થઈ જાય, તો એ બાબતમાં આ ચાર્જર તમારી 4500 mAh ની બેટરી જે આ સ્માર્ટફોનની અંદર આવે છે એને ઝડપથી ચાર્જ કરશે અડધા કલાકની અંદર, અને એક્ઝેક્ટ કહું તો 35 મિનિટની અંદર તમારી 4500 mAh વાળી બેટરી Realme 7 Pro ની અંદર જે આવે છે એ ચાર્જ થઈ જશે 35 મિનિટની અંદર। બીજું શું જોઈએ? તદુપરાંત મિત્રો અહીં તમને સુપર એમોલેડ ડિસ્પ્લે આપવામાં આવ્યું છે 60 હર્ટ્ઝના રિફ્રેશ રેટ સાથે। હવે મિત્રો મોટા ભાગે સોમી છે, Realme છે, મોટા ભાગે LCD ડિસ્પ્લે જ આપે છે, પણ અહીં જે સુપર એમોલેડ ડિસ્પ્લે આપ્યું છે સેમસંગની જેમ તો કલર છે, ત્યાં બ્રાઇટનેસ છે કે કોન્ટ્રાસ્ટ છે, તદુપરાંત તમે કોઈ મૂવી જોશો બધું જોરદાર દેખાશે, ત્યાં કલર સરસ નીકળીને આવશે। સુપર એમોલેડ ડિસ્પ્લેની એક ખાસિયત જ હોય છે મિત્રો કે LCD ડિસ્પ્લે કરતાં સારા એવા કલર ક્રિએટ કરતું હોય છે, જેના કારણે તમે મૂવી જોશો કે વિડીયોમાં ફોટોગ્રાફી કે વોટેવર ફોટો પાડશો દરેકનું રિઝલ્ટ અહીં જોરદાર જ હશે। અને આ જે સુપર એમોલેડ ડિસ્પ્લે આપવામાં આવ્યું છે મિત્રો એની સાઇઝ 6.4 ઇંચ છે। મિત્રો કંપનીએ Realme 7 ની અંદર 6.5ની સાઇઝ આપી છે, 6 અને 6 પ્રોની અંદર ત્યાં પણ 6.5ની સાઇઝ આપી છે, તો અહીં કંપનીએ નાની સાઇઝ થોડીક આપી છે। અને આ સ્માર્ટફોનના જે કલર છે અને જે વજન છે તો આ એની સાઇઝ એને કોમ્પેક્ટ બનાવી દે છે। સીધી ભાષામાં કહું તો આ સ્માર્ટફોન હાથની અંદર પકડવાની અંદર બહુ ઇઝી રહેશે કે આજકાલ પેલા 6.7, 6.5, 6.6 જેવી મોટી સ્ક્રીનવાળા સ્માર્ટફોન આવે એની સામે કંપનીએ 6.4 ઇંચનો જે આ સ્માર્ટફોન આપ્યો છે, આટલી 6.4 ઇંચની સાઇઝનો, તો આ સ્માર્ટફોનને કોમ્પેક્ટ બનાવશે અને મિત્રો લાઇટ વેઇટ રહેશે કારણ કે 4500 mAhની બેટરી છે। તદુપરાંત અહીં જે મિત્રો કેમેરાની અંદર 64 મેગાપિક્સલનો જે કેમેરો આપ્યો છે ત્યાં સોની IMX682 સેન્સર આપવામાં આવ્યું છે। અત્યાર સુધી Realme કંપની એના સ્માર્ટફોનની અંદર સેમસંગના સેન્સર આપતું હતું, તો અહીં જે સેન્સર આપ્યું છે મિત્રો એ સારું એવું સેન્સર છે સોનીનું, જેની અંદર તમારે ફોટોગ્રાફી બહુ જોરદાર દેશે આ સ્માર્ટફોનની અંદર। મતલબ કે ફાસ્ટ ચાર્જર, સુપર એમોલેડ ડિસ્પ્લે, કોમ્પેક્ટ સાઇઝ અને ફોટોગ્રાફીમાં પણ જોરદાર। તો એક રીતે એમ કહી શકો મિત્રો કે આ સ્માર્ટફોન એક કમ્પ્લીટ પેકેજ બની જાય છે 20,000ની અંદર। તો મિત્રો Realme 7 Proના જે મેઇન હાઇલાઇટિંગ ફીચર છે એ મેં તમને કહી દીધા છે કે જેના કારણે આપણે આ સ્માર્ટફોન ખરીદવા માટે મજબૂર થઈ શકીએ। બાકી મિત્રો એક વાત કહી દઉં કે Realme ચાઇનીઝ કંપની છે, સ્માર્ટફોન ખરીદવો ના ખરીદવો એ તમારી ઈચ્છા છે। બાકી ટેકનોલોજી જે નવી હોય, જે સ્માર્ટફોનની અંદર વપરાતી હોય એના વિશે કહેવું એ મારી ફરજ છે। બાકી તમારી ઈચ્છા, જો તમારું બજેટ 20,000ની અંદર હોય અને તમે આ ટેકનોલોજી બધી ગમતી હોય સ્માર્ટફોનની, તો તમે આ સ્માર્ટફોન ખરીદી શકો છો, એને ધ્યાનમાં રાખી શકો છો। આભાર, ધન્યવાદ, થેન્ક યુ।